नमस्कार खेडूत मित्रों, आपનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર। નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે અમારી ચેનલ પર તારીખ 12 ના મુખ્ય સમાચાર છે। હવામાન લીધી આગાહી જે બિપોરજન ચક્રવાત ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને ટકરાશે। 125 કિમીની ઝડપે ફૂંકાશે પવન। બિપોરજન જે પહેલી જ અત્યાર ગંભીર ચક્રવાત વાવાઝોડું તરીકે વિકસિત થયું હતું, ये रविवार सांजे मुंबई थी लगभग 540 किमी पश्चिम स्थित में हतुं, जे गुजरात पर असर करवानुं रहेशे। जे पोरबंदर, जाफराबाद वगैरह जिल्लाओं में वरसादी माहौल जाम्यो हतो। अरबी समुद्र में चक्रवात बिपोरजन जे अगाऊ पाकिस्तान दरियाकांठा तरफ आगळ वधी रह्युं हतुं। जणातुं हतुं के 15 जूने लेफ्ट पक्ष साथे उत्तर गुजरात दक्षिण कांठे सर्जाशे। पूर्व तरफ आगळ વધતા આગાહી કરવામાં આવી, તે પરિણામે 2 થી 3 મીટર વાવાઝોડા મકાનોને પાક મકાનોને રસ્તાઓને નુકસાન પહોંચાડી શકશે। વાવેતર અને બગીચાઓને પણ નુકસાન પહોંચાડી શકશે। લાઇટના થાંભલાઓને પણ નુકસાની પહોંચાડી શકશે। ગુજરાત પશ્ચિમ દરિયાકાંઠા જિલ્લાઓ ભારત સ્થિત પ્રદેશ હવામાન કેન્દ્ર RSTMCના બુલેટિનમાં જણાવ્યું હતું કે બિપોરજન જે પહેલાથી જ અત્યાર ગંભીર ચક્રવાત વાવાઝોડા તરીકે વિકસિત થયું હતું, જે તાત્કાલિક સૌરાષ્ટ્રને રવિવારે સાંજે મુંબઈથી લગભગ 540 કિમી પશ્ચિમ હતું, જે ગુજરાત તરફ આવી રહ્યું હતું। જે પોરબંદર, કચ્છ વગેરે જિલ્લાઓમાં તેનું ભયંકર રૌદ્ર રૂપ ધારણ કર્યું હતું, જે પોરબંદરમાં ખૂબ જ ભયંકર રૂપી તરીકે આવી પહોંચ્યું હતું। રવિવારે સાંજે ચક્રવાત બુલેટિનમાં જણાવ્યું કે 13 થી 14 જૂનની સવારે સુધી લગભગ ઉત્તર તરફ આગળ વધીને પછી ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને 15 જૂને બપોરે સુધીમાં ગુજરાતમાં માંડવી અને પાકિસ્તાન કરાચી વચ્ચે સૌરાષ્ટ્ર અને કચ્છ અને અડિયાને આવેલે પાકિસ્તાન દરિયાકાંઠે પર તેની અસર રહેશે। શનિવારે બપોરે સુધી એક જણાવ્યું હતું કે બિપોરજન ગુજરાત દરિયાકાંઠે ટાળશે અને પાકિસ્તાન દરિયાની કાંઠે તરફ આગળ વધશે। શનિવારે આગામી 24 કલાક રવિવાર સુધી દરમિયાન ઉત્તર પૂર્વ તરફ આગળ વધીને સંભાવના છે અને પછી આગામી 3 દિવસ દરમિયાન ધીમે ધીમે ઉત્તર તરફ જશે। આ ચક્રવાત ઉત્તર તરફ પશ્ચિમ તરફ ચક્રવાત જે ગુજરાત દરિયાના કાંઠે ટાળી જશે। કેટલાક સ્થળોએ ભારે અતિથી ભારે વરસાદ પડી શકે છે। વરસાદની તીવ્રતા વધશે અને કચ્છ, દેવભૂમિ, દ્વારકા અને જામનગર છૂટાછવાયા સ્થળોએ અત્યાર ભારે વરસાદની સંભાવના રહેશે। 15મી જૂનના રોજ ગુજરાત, જૂનાગઢ, પોરબંદર વગેરે જિલ્લાઓમાં વરસાદ રહેશે। આવા જ નવા વિડીયો સાથે ફરી મળ્યા। જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।